नमस्कार विद्यार्थी मित्रों, धोरण छ गणितनी अंदर प्रकरण नंबर छ पूर्णांक संख्याओ आपणा स्वाध्यायनुं छेलू चेप्टर छेलू स्वाध्याय स्वाध्याय 6.3 एनो आज आपणे अभ्यास करीशुं। एमां दाखला नंबर एक जोईए, शोधो। तो आपने अहीं जे किंमत आपेली छे एनी किंमत शोधवानी छे, जे रकम आपी छे एनी। तो अपने ए आपेलू छे 35 - 20, तो अहीं सीधी ज बात बाकी छे। तो 35 - 20, तो 35 માંથી 20 बात थाय तो 15, अने मोटी संख्या नी निशानी एटले मोटी संख्या नी आगळ प्लस निशानी, तो अहीं पण आपने प्लस निशानी मळशे। एटले प्लस आपणे करता नथी पण आपणे प्लस 15 मळशे। बी 72 - 90, तो 72 - 90 आ निशानी प्लस आ माइनस, प्लस माइनस माइनस, 90 માંથી 72 बात करिए एटले वधशे 18, अने मोटी संख्या नी निशानी एटले मोटी संख्या छे 90, 90 आगळ कई निशानी तो के माइनस, तो आखी संख्या नी आगळ कई निशानी आवशे तो के माइनस। त्यार पछी सी 15 - -18, माइनस 15 एमनम माइनस माइनस प्लस एटले प्लस 18, तो माइनस 15 प्लस 18, एक माइनस एक प्लस बने शू थे बाद बाकी। तो 18 माथी 15 बात करिए तो 3 वधशे, अने मोटी संख्या निशानी मोटी संख्या कही तो 18, 18 आगळ कई निशानी तो प्लस नी, तो आपने पर निशानी मळशे ई केवी मळशे, प्लस नी निशानी मळशे। त्यार पछी डी -20 - -13, तो माइनस 20 एमनम અને અહીંયા પ્લસ માઇનસ માઇનસ, કારણ કે અંદર પ્લસ નિશાની છે, એમનામ નિશાની ન આપેલી હોય તો આપણે સીધું -13 લખી નાખવાનું, પણ એક નિશાની માઇનસ હોય એટલે એ સંખ્યા કેવી થશે, માઇનસ જ થશે। -20 - -13 બંને સંખ્યા કેવી છે, માઇનસ, તો સરવાળો થશે તો 20 અને 13 નો સરવાળો એટલે 33, અને મોટી સંખ્યાની નિશાની એટલે -33। ત્યાર પછી ઈ 23 - -12, જો અહીંયા બંને નિશાની કેવી છે, ઋણ છે એટલે કે માઇનસ છે, તો માઇનસ માઇનસ પ્લસ, તો 23 વત્તા 12, 23 વત્તા 12 એટલે જવાબ આવશે 35। આમાં તો બંને નિશાની પ્લસ જ છે એટલે જવાબ પણ આપણે પ્લસમાં મળશે। ત્યાર પછી એફ -32 - -40, એટલે કે -32 એમનામ માઇનસ માઇનસ પ્લસ અને 40 ના 40, એક માઇનસ એક પ્લસ બંનેની થશે બાદ બાકી। 40 માંથી 32 બાદ કરીએ એટલે કે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરીએ તો 40 માંથી 32 એટલે 8 વધશે, અને મોટી સંખ્યા નિશાની મોટી સંખ્યા કઈ તો કે 40, 40 આગળ કઈ નિશાની તો કે પ્લસ, આપણે જવાબમાં પણ શું મળશે, પ્લસ 8। ત્યાર પછી જોઈએ દાખલા નંબર 2, ગ્રેટર ધેન લેસ ધેન અથવા બરાબર ચિહ્નો વડે ખાલી જગ્યા પૂરો, કે અહીંયા આપણે જે ખાલી જગ્યા આપી છે એમાં આ 3માંથી કયા ચિહ્નો એટલે કે કઈ નિશાની આવશે એ આપણે જોવાનું છે। ગ્રેટર ધેન, તો ગ્રેટર ધેન ક્યારે આવે કે જે સંખ્યા મોટી હોય એ બાજુ બે પાંખડા રાખવાના, લેસ ધેનમાં પણ એવી રીતના કે આપણને બંને બાજુ સંખ્યા આપેલી છે અને વચ્ચે આપણે ચિહ્નો મૂકવાના છે। જો આ બાજુની સંખ્યા મોટી આવે તો ગ્રેટર ધેન, ને આ બાજુની સંખ્યા મોટી આવે તો લેસ ધેન, અને બંનેનો જવાબ જો સરખો આવતો હોય તો બરાબરની નિશાની મૂકવાની। તો એ જોઈએ -3 - -6 ખાલી જગ્યા -3 - -6, તો એનું મેં અહીંયા ગણતરી કરી છે, પહેલાં ગણતરી કરી લઈએ પછી નિશાની જોઈએ કે -3 અહીંયા 1 + 1 - પ્લસ માઇનસ માઇનસ, અહીંયા મેં એમને લખ્યું છે, અહીંયા કરેલું છે કે -3 પ્લસ માઇનસ માઇનસ, એટલે -3 - -6 માઇનસ માઇનસ પ્લસ, એટલે બંનેનો થશે સરવાળો એટલે 6 અને 3 - 9, અને મોટી સંખ્યાની નિશાની એટલે કે -9। આ બાજુ જોઈએ કે -3 - -6, -3 એમના માઇનસ માઇનસ પ્લસ, એટલે -3 + 6, 1 + 1 - બંનેને શું થશે તો કે બાદ બાકી થશે, -3 માંથી + 6 બાદ કરીએ અથવા તો 6 માંથી 3 બાદ કરીએ તો 3 વધે, અને મોટી સંખ્યા નિશાની એટલે મોટી સંખ્યા +6, જવાબ આવશે આપણને +3।
त्यार पछी बी माइनस एकवीस माइनस माइनस दस अने माइनस एकत्रीस प्लस माइनस अग्यार तो माइनस एकवीस एम नाम माइनस माइनस प्लस एटले प्लस दस एक माइनस एक प्लस बने बाद बाकी एकवीस माथी दस जाए तो अग्यार वधे मोटी संख्या नहीं छे तो माइनस अग्यार एवी रीतना आ बाजू माइनस एकत्रीस प्लस माइनस माइनस एटले के माइनस अग्यार बने माइनस छे तो जवाब सरवाळो करवानो के माइनस एकत्रीस ने माइनस अग्यार माइनस माइनस प्लस बने नो सरवाळो एटले के एकत्रीस अने अग्यार एटले बेतालीस अने मोटी संख्या नी निशानी एटले के मोटी संख्या एकत्रीस तो एनी आगळ माइनस निशानी तो अहींया पण आपणे माइनस निशानी मूकशु त्यार पछी सी तो आ अहींया आपणे जोईए के माइनस नव अने त्रण हवे आ संख्या ऋण छे एना करता धन संख्या केवी होय मोटी तो आपणे अहींया निशानी आवशे लेस देन नी एटले के आ बाजुनी संख्या मोटी छे एवी रीतना अहींया आपणे जवाब मळ्यो माइनस अग्यार अने माइनस बेतालीस तो आपणे खबर छे के ऋण संख्या होय त्यारे जे संख्या नानी होय ई संख्या केवी थाय मोटी कारण के संख्या रेखा पर आपणे जोयुं हतुं जेम आपणे जमणी बाजुए जईए एम संख्या केवी थती जाय मोटी थती जाय तो माइनस बेतालीस छे ई माइनस अग्यार नी कई बाजू आवशे डाबी बाजुए एटले के आपणे आम जोता जईए तो पहेला बेतालीस माइनस बेतालीस आवशे अने पछी माइनस अग्यार आवशे एटले के डाबी बाजू थी जमणी बाजुए जशुं एम संख्या केवी थाय मोटी थती जाय तो माइनस अग्यार अने माइनस बेतालीस मोटी संख्या कई तो के माइनस अग्यार तो ई बाजू आपणे आवशे ग्रेटर देन त्यार पछी सी माइनस पिस्तालीस माइनस माइनस अग्यार पिस्तालीस एम नाम माइनस माइनस प्लस एटले अग्यार पिस्तालीस वत्ता अग्यार एटले छप्पन आमां जोईए सत्तावन माइनस प्लस माइनस चार सत्तावन प्लस माइनस माइनस एटले सत्तावन माइनस चार तो जवाब आवशे त्रेपन अहींया तो बने संख्या धन ज छे एटले त्रेपन करता छप्पन मोटा थशे एटले आ बाजू आवशे ग्रेटर देन त्यार पछी आगळ जोईए डी माइनस पच्चीस माइनस माइनस बेतालीस ना बाजू छे माइनस बेतालीस माइनस माइनस पच्चीस तो माइनस पच्चीस एम नाम माइनस माइनस प्लस एटले प्लस बेतालीस एक प्लस एक माइनस बने बाद बाकी बेतालीस माथी पच्चीस बाद करे तो सत्तर वधे मोटी संख्या निशाने एटले प्लस सत्तर आ बाजू माइनस बेतालीस माइनस माइनस प्लस एटले प्लस पच्चीस बेतालीस एक माइनस एक प्लस એટલે બેતાલીસ માંથી પચીસ બાદ કરીએ તો જવાબ મળશે આપણને સત્તર અને મોટી સંખ્યા નિશાન એટલે મોટી સંખ્યા છે માઇનસ સત્તર હવે જો એક પ્લસ સત્તર અને એક માઇનસ સત્તર તો ઋણ કરતા તો ધન કેવી હોય મોટી એટલે અહીંયા પણ નિશાન કઈ આવશે ગ્રેટર ધેન ત્યાર પછી દાખલા નંબર ત્રણ ખાલી જગ્યા પૂરો જો અહીંયા પણ એવી જ રીતના છે ખાલી જગ્યા પૂરવાની છે એ આપેલું છે માઇનસ આઠ પ્લસ ખાલી જગ્યા બરાબર ઝીરો એટલે કે અહીંયા એવી સંખ્યા લેવાની છે કે જેથી બંનેનો જવાબ છે એ સરવાળો કરીએ એટલે ઝીરો મળવો જોઈએ તો જો અહીંયા માઇનસ આઠ છે અને અહીંયા પ્લસ આઠ એક ઋણ અને એક ધન અને બંને સંખ્યા સરખી હોય તો એનો જવાબ શું આવે ઝીરો આવે અને એ બે સંખ્યાઓ કેવી કહેવાય તો કે વિરોધી સંખ્યા કહેવાય તો માઇનસ આઠ અને પ્લસ આઠ છે એ વિરોધી સંખ્યા છે વિરોધી સંખ્યાનો જ્યારે સરવાળો આપણે કરતા હોય ત્યારે એનો જવાબ હંમેશા આપણને શું મળશે ઝીરો મળશે એવી રીતના બી તેર પ્લસ માઇનસ તેર અહીંયા પ્લસ માઇનસ માઇનસ તેર માઇનસ તેર જવાબ શું આવશે ઝીરો એટલે અહીંયા પણ ખાલી જગ્યામાં શું આવશે માઇનસ તેર ત્યાર પછી સી બાર વત્તા માઇનસ બાર વત્તા ખાલી જગ્યા બરાબર ઝીરો બાર અહીંયા પ્લસ માઇનસ માઇનસ એટલે બાર માંથી બાર જાય તો ઝીરો તો ઝીરોમાં કઈ સંખ્યા ઉમેરીએ તો આપણે જવાબ ઝીરો આવે તો ઝીરોમાં ઝીરો જ ઉમેરીએ તો જ આપણને જવાબ ઝીરો મળશે ત્યાર પછી ડી માઇનસ ચાર વત્તા માઇનસ આઠ અહીંયા ખાલી જગ્યા બરાબર માઇનસ બાર છે તો અહીંયા માઇનસ ચાર છે એમાં એવી કઈ સંખ્યા ઉમેરીએ તો જવાબ આપણે માઇનસ બાર મળવો જોઈએ એટલે અહીંયા તો માઇનસ ચાર છે એના કરતા મોટી સંખ્યા લેવી પડશે તો આઠ ને ચાર બાર થાય આપણને ખબર છે તો અહીંયા આઠ લઈ લઈએ પણ અહીંયા જવાબમાં આપણે શું લાવવાનું છે માઇનસ લાવવાનું છે એટલે આ સંખ્યા પણ કેવી લેવી પડશે માઇનસ એટલે માઇનસ માઇનસ પ્લસ થશે અને બંનેનો સરવાળો અને મોટી સંખ્યા નિશાની એટલે મોટી સંખ્યા છે માઇનસ આઠ તો જવાબમાં પણ આપણને માઇનસ નિશાની મળશે એટલે કે માઇનસ બાર આપણને જવાબ મળશે ત્યાર પછી ઈ ખાલી જગ્યા માઇનસ પંદર બરાબર માઇનસ દસ અહીંયા આપણને આપેલા છે માઇનસ પંદર તો આપણે લાવવાનો છે જવાબ માઇનસ દસ એટલે ઋણ જવાબ જ લાવવાનો છે એટલે આના કરતા નાની સંખ્યા છે એ બાદ કરવી પડશે કઈ સંખ્યા બાદ કરીએ તો આપણે જવાબ દસ મળે તો આપણને ખબર છે કે પંદર માંથી આપણે પાંચ બાદ કરીએ તો આપણો જવાબ શું મળે દસ
तो अहीं प्लस पांच लेशो कारण के अहीं मोटी संख्या माइनस राखवी पड़शे कारण के जवाब आपणे ऋण संख्या में आपेलो छे। तो पांच माइनस पंदर तो आपने जवाब शुं मळशे माइनस दस। त्यार पछी जोईए दाखला नंबर चार शोधो એમાં એ આપેલું છે માઇનસ સાત માઇનસ આઠ અને માઇનસ માઇનસ પચીસ। તો પહેલા આપણે સાદુરૂપ આપીએ કે માઇનસ સાત એમ નામ માઇનસ આઠ એમ નામ અને અહીંયા માઇનસ માઇનસ પ્લસ એટલે પ્લસ પચીસ। હું જુઓ પહેલી બે સંખ્યા ઋણ છે એટલે બંને કેવું છે માઇનસ, તો એનો શું થશે સરવાળો આઠ ને સાત પંદર મોટી સંખ્યા નિશાની એટલે માઇનસ આઠ મોટી સંખ્યા છે તો અહીંયા આવશે માઇનસ પંદર અને પ્લસ પચીસ। હજી માઇનસ પ્લસ માઇનસ એટલે બંનેની થશે બાદ બાકી એટલે પચીસ માંથી પંદર બાદ કરીએ તો આપણને મળશે દસ। ઈ કોણ છે મોટી સંખ્યાની નિશાની આવશે એટલે મોટી સંખ્યાની આગળ પ્લસ નિશાની તો અહીંયા પણ પ્લસ દસ આપણને જવાબ મળશે। ત્યાર પછી બી માઇનસ તેર પ્લસ બત્રીસ માઇનસ આઠ માઇનસ એક, તો માઇનસ તેર એમ નામ પછી પ્લસ બત્રીસ પણ એમ નામ। હવે અહીંયા જો બંને ઋણ છે એટલે સરવાળો થશે માઇનસ માઇનસ પ્લસ આઠ એક નવ મોટી સંખ્યા નિશાની એટલે માઇનસ નવ। હવે અહીંયા પણ માઇનસ તેર છે અને અહીંયા માઇનસ નવ છે તો બે પદ હું પાછા પાછા લઈ લઉં છું કે માઇનસ તેર માઇનસ નવ પ્લસ બત્રીસ એટલે કે આ બત્રીસ છે આ પાછો લઈ ગયો અને આ છે આગળ લાવે તો હવે અહીંયા માઇનસ માઇનસ પ્લસ થશે તેર ને નવ બાવીસ મોટી સંખ્યા નિશાની એટલે મોટા તેર છે એની આગળ માઇનસ નિશાની તો અહીંયા પણ આપણે માઇનસ નિશાની મળશે અને પ્લસ બત્રીસ। હવે એક માઇનસ અને એક પ્લસ એટલે બંનેની બાદ બાકી બત્રીસ માંથી બાવીસ કાઢીએ એટલે દસ અને મોટી સંખ્યા નિશાની એટલે જવાબ મળશે પ્લસ દસ। ત્યાર પછી સી માઇનસ સાત વત્તા માઇનસ આઠ વત્તા માઇનસ નેવ, તો માઇનસ સાત એમ નામ માઇનસ આઠ પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ આઠ અને પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ નેવ। બંને માઇનસ છે તો એનો આપણે સરવાળો કરી શકીએ તો માઇનસ સાત અને માઇનસ આઠ માઇનસ નેવ જો અહીંયા ડાયરેક્ટ સરવાળો કરીએ તો માઇનસ અઠ્ઠાણું આવે અને માઇનસ અઠ્ઠાણું માઇનસ સાત એટલે બધી જ સંખ્યા કેવી છે ઋણ છે એટલે બધી સંખ્યાનું શું થશે સરવાળો એટલે કે નેવ ને આઠ અઠ્ઠાણું અઠ્ઠાણું ને સાત એટલે કે એકસો ને પાંચ આપણને મળશે। તો મોટી સંખ્યા નહીં છે એટલે મોટી સંખ્યા માઇનસ નેવ છે તો મોટી સંખ્યા નહીં છે એટલે માઇનસ એકસો ને પાંચ, અથવા તો અહીંયા તમે પહેલા આ બેનો કરી નાખો કે નેવ અને આઠ તો અઠ્ઠાણું થશે એટલે માઇનસ અઠ્ઠાણું જવાબ આવશે માઇનસ અઠ્ઠાણું માઇનસ સાત તો પણ આપણે જવાબ શું મળશે માઇનસ એકસો ને પાંચ। ત્યાર પછી ડી પચાસ માઇનસ માઇનસ ચાલીસ માઇનસ માઇનસ બે, તો પચાસ એમના માઇનસ માઇનસ પ્લસ એટલે પ્લસ ચાલીસ અને માઇનસ માઇનસ પ્લસ એટલે પ્લસ બે। અહીં સીધો સરવાળો કે પચાસ વત્તા ચાલીસ એટલે નેવ અને નેવ વત્તા બે એટલે બાણું। સાવ સિમ્પલ દાખલા છે, થોડુંક તમને પ્લસ માઇનસ નિશાની જે છે એ તમે ઓલું આપણે જે પોસ્ટક આગળ કરાવ્યું હતું પ્લસ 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 વાળું માઇનસ પ્લસ માઇનસ ને પ્લસ માઇનસ માઇનસ અને માઇનસ માઇનસ પ્લસ એ જો યાદ હશે તો તમે આ દાખલાઓ જે છે એ સરળતાથી ગણી શકશો। તો અહીંયા આપણે પ્રકરણ નંબર છ જે છે પૂર્ણાંક સંખ્યાઓ એ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ। આગળના વિડીયોની અંદર આપણે પ્રકરણ નંબર સાત જે છે એનો અભ્યાસ કરશું। ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને નમસ્કાર।